we are going to see the word of God. અને હવે આપણે પ્રભુના વચનમાંથી જોવા જઈ રહ્યા છે. The short topic saying salvation in the family. અને જે વિષય છે કે કુટુંબમાં ઉદ્ધાર. I hope I know everyone has where he has come from. હું જાણું છું કે તમે બધા જાણો છો કે તમે ક્યાંથી આવો છો. At home we have husbands. આપણા ઘરે આપણા પતિ હોય છે. At home we have women. આપણા ઘરે આપણી સ્ત્રી હોય છે. They are also children by the blessing of God. ઈશ્વરના આશીર્વાદના લીધે આપણા બાળકો પણ હોય છે. Those are three kind of people. આ ત્રણ પ્રકારના જે માણસો છે એ have their different lessons in the Bible. એમના માટે બાઇબલમાં અલગ-અલગ પ્રકારનું શિક્ષણ જોવા મળે છે. And in order to please God, we must start fearing him in our families. અને ઈશ્વરને માન આપવાને અર્થે આપણે હંમેશા આપણા કુટુંબમાં ઈશ્વરનું ભય રાખવું જોઈએ. When you receive salvation in your heart, જ્યારે તમારા હૃદયમાં તમે તારણ પ્રાપ્ત કરો છો, it doesn't stay there closed. ત્યાં તારણ પ્રાપ્ત કરીને ત્યાં બેસી રહેવાનું કે બંધ થઈ જતું નથી, પૂરું થઈ જતું નથી. But it springs like a fountain. પણ એ એક ફાઉન્ટેનના સમાન, સ્ત્રોતના સમાન એ વહે છે. Which is starting in your family. જેની શરૂઆત તમારા કુટુંબથી થાય છે. Then from your family to neighbors. તમારા કુટુંબથી તમારા પડોશીઓ સુધી. From neighbors to the church. પડોશીઓથી મંડળી સુધી. From the church to the region beyond. અને મંડળીથી આગળ બધા સમાજ સુધી, બધા માણસો સુધી. Let's first read in the Acts of Apostles. પહેલા આપણે પ્રેરિતોના કૃત્યોમાં એક વચન વાંચીએ. Chapter 16, 16મો અધ્યાય verse 30 and 31. Acts 16, yes, 30 and 31. પ્રેરિતોના કૃત્યો Up to 16મો 32. પ્રેરિતોના કૃત્યો 16મો અધ્યાય 30 થી 32 કલમ. તેઓને બહાર લાવીને તેણે તેઓને પૂછ્યું કે હે સાહેબો, તારણ પામવા સારું મારે શું કરવું જોઈએ? તેઓએ તેને કહ્યું કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર, એટલે તું તથા તારા ઘરના સર્વ માણસો તારણ પામશે. ત્યારે તેઓએ તેને તથા તેના ઘરમાં જે હતા તેઓ સર્વને પ્રભુનું વચન કહી સંભળાવ્યું. This is a good story of the man who was like a policeman. આ બહુ સારી વાત છે, જે એવો માણસની વાત છે કે જે પોલીસમેન સમાન હતો. When Paul and Silas were imprisoned, જ્યારે પાઉલ અને સિલાસ બંદીખાનામાં હતા, this is the one who beat them seriously. આ જ માણસે એમને બહુ ખરાબ રીતે માર માર્યો હતો. In the night, રાત્રે they were singing. તેઓ સ્તુતિ આરાધના કરી રહ્યા હતા, ગાઈ રહ્યા હતા. Those people who were wounded, they were able to sing in praise. જે લોકોને કદાચ ઘા પડ્યા હોય, માર માર્યો હોય, એ લોકો પ્રભુની સ્તુતિ આરાધના તો કરી જ શકે, ગાઈ શકે છે. After singing, the prison were open. અને જ્યારે તેઓ સ્તુતિ આરાધના કરી રહ્યા હતા ત્યારે એ જેલના દરવાજા ખુલી ગયા. And the light was there because it was the power from heaven. ત્યાં એક પ્રકાશ હતો એટલા માટે કે ત્યાં દેવનું સ્વર્ગમાંથી સામર્થ્ય હતું. And the man was watching over the prison. અને માણસો જે બધા ત્યાં હતા એ આ જેલમાં બધા જોઈ રહ્યા છે. When he saw this, he would like to kill himself. અને જ્યારે આ દરોગાએ પણ એ જોયું ત્યારે એ પોતાની જાતને મારી નાખવાનો પ્રયત્ન કરે છે. For he thought that prisoners have escaped. કેમ કે એને એવું લાગ્યું કે હવે બધા જે કેદીઓ હતા એ જેલમાંથી ભાગી ગયા હશે. Thinking about what is going to happen upon him, he said, better to kill myself before to be killed. અને એ ડરના કારણે કે એના ઉપર શું આવી પડશે, એને પણ મારી નાખશે, એટલા માટે એણે પોતે નિર્ણય કર્યો કે હું પોતે જ મરી જાઉં તો સારું. Paul knew
before the man could kill himself. અને પાઉલને ખબર પડી ગઈ એ માણસ પોતાની જાતને મારી નાખે એ પહેલા. He said, "You man, don't kill yourself. અને We are here." એટલા માટે પાઉલે કહ્યું કે અમે અહીંયા છીએ, તું તારી જાતને મારી નાખીશ નહીં. The man called for a light. And then he was looking if those two people are still around. અને આ માણસે જ્યારે એ પ્રકાશ ત્યાં આવ્યો ત્યારે પછી એ પેલા બંને માણસો પાઉલ અને સિલાસ ત્યાં છે કે નહીં એ પણ તપાસ કરી. It is when he came in the front of them trembling. અને ત્યારે એ પેલા બંને માણસોની આગળ ધ્રુજતા આગળ આવ્યો. In humbleness, in humility, he said, "Sir, what can I do to be saved?" બહુ નમ્રતાપૂર્વક એ બંને માણસોની આગળ આવીને દરોગાએ કહ્યું કે સાહેબ, તારણ પામવાને અર્થે હું શું કરી શકું? This is a good condition of the man who wants to be saved. આ બહુ સારી પરિસ્થિતિ છે એવા માણસોને માટે કે જેઓ તારણ પ્રાપ્ત કરવા માંગે છે. He wants to be taught what he can do in order to be saved. એને એ શિક્ષણ મેળવવું હતું, શીખવું હતું કે મારે તારણ પ્રાપ્ત કરવાને અર્થે શું કરવું જોઈએ. They said, "Believe on the Lord Jesus Christ and you shall be saved and your house." તેઓએ તેને કહ્યું કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર એટલે તું તથા તારા ઘરના સર્વ માણસો તારણ પામશે. When you receive Jesus truly, જ્યારે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરો you છો are saved. ત્યારે તમે તારણ પામો છો. But remember, your faith cannot save any if he doesn't believe. પણ યાદ રાખો કે તમારો વિશ્વાસ બીજા કોઈને તારી શકતો નથી જો એ વ્યક્તિ વિશ્વાસ ના કરે ત્યાં સુધી. Everyone is saved on his sake. બધા જ પોતે તારણ પ્રાપ્ત કરી શકે છે. As nobody can eat for another, જેમ કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિને માટે ખાઈ શકતો નથી તે પ્રમાણે if the food is brought, જો ખોરાક લાવવામાં આવે I eat for myself. તો હું મારી પોતાની જાત માટે ખાઈ શકું. I can't eat in the benefit of my child. તો હું મારા બાળકોને લાભ થાય અથવા એમને પોષણ મળે એટલા માટે હું ખાઈશ તો એમને કશો ફાયદો નથી. My wife cannot get the profit of what I have eaten. અને મેં જે ખાધું એનો કોઈ પણ લાભ કે પોષણ મારી પત્નીને પણ મળશે નહીં. The same with salvation. એવું જ આપણા તારણને માટે છે. In order to be saved, you have to believe on your heart. Don't depend on other faith. તારણ પ્રાપ્ત કરવાને માટે તમારે પોતે વિશ્વાસ કરવો પડશે, બીજા કોઈના વિશ્વાસ પર આધારિત થશો નહીં. But parents have the part in saving their family. પણ માતા પિતાની જવાબદારી છે એમના કુટુંબના તારણને અર્થે. That is why we are learning salvation in the family. અને એટલાને માટે આપણે આ વિષય વિશે શીખી રહ્યા છે કે કુટુંબમાં ઉદ્ધાર. I will quote an example in the book of Genesis. હું ઉત્પત્તિના પુસ્તકમાંથી એક ઉદાહરણ તમને બતાવવા માંગુ છું. It is chapter 6. છઠ્ઠો અધ્યાય. Genesis chapter 6 verse 8. છઠ્ઠો અધ્યાયના 8મી કલમ. Yes. પણ નૂહ યહોવાની દ્રષ્ટિમાં કૃપા પામ્યો. But Noah found grace in the eyes of the Lord. Noah was pleasing the Lord. નૂહ ઈશ્વરને આનંદ પ્રસન્ન કરી રહ્યો હતો. When all the world was full of sin. જ્યારે બાકીના બધું જ જગત આખું વિશ્વ એ પાપથી ભરાયેલું હતું. When you start from up, you find how the world was full of crime. જો તમે છઠ્ઠા અધ્યાયથી શરૂઆતથી વાંચો તો તમને ખબર પડે કે જગત કેટલી દુષ્ટતાથી ભરાયેલું હતું. Wickedness was increasing. દુષ્ટતા વધી રહી હતી. But Noah found grace with the Lord. પણ નૂહ યહોવાની દ્રષ્ટિમાં કૃપા પામ્યો. On chapter 7 verse 1. અને 7મો અધ્યાયની એની પહેલી કલમ. And the Lord said unto Noah, Come thou and all thy house into the ark, for thee have I seen righteous before me in this generation. અને યહોવાએ નૂહને કહ્યું કે તું ને તારા ઘરના બધા માણસો વહાણમાં આવો, કેમ કે આ પેઢીમાં મેં તને જ મારી સમક્ષ ન્યાયી જોયો છે. I wish
this blessing to everyone's family. હું આશા રાખું છું કે આ આશીર્વાદ દરેક માણસના કુટુંબમાં મળે. Come thou and all thy house into the ark. તું ને તારા ઘરના બધા માણસો આ વહાણમાં આવો. For thee have I seen righteous before me in this generation. કેમ કે આ પેઢીમાં મેં તને જ મારી સમક્ષ ન્યાયી જોયો છે. This is an important word if spoken to you by God. જો ઈશ્વર તમારા માટે આવું વચન બોલે તો એ બહુ મહત્વપૂર્ણ બાબત છે. Your nation has many population. તમારા દેશમાં ઘણી બધી વસ્તી છે. Is among the most populated countries. અને તમારો દેશ એ બીજા બધા દેશો કરતા વધારે વસ્તીવાળો દેશ છે. And many of your relatives are still worshiping idols. અને તમારામાંના ઘણા બધા સગા વહાલાઓ હજી પણ એ મૂર્તિ પૂજા કરનારા છે. Others don't know how to pray. બીજા લોકોને કદાચ કેવી રીતે પ્રાર્થના કરવી એનું કોઈ જ જ્ઞાન નથી. Others are full of different kind of sins. અને બીજા લોકો ઘણા બધા અલગ-અલગ પ્રકારના પાપથી પીડાય છે. When God has found you as one person in your country, જ્યારે તમારા દેશમાં ઈશ્વર તમને એકલામને ઉદ્ધાર માટે પસંદ કરે છે, you have certainly got grace in the sight of the Lord. ત્યારે ચોક્કસ તમે દેવની દ્રષ્ટિમાં કૃપા પામ્યા છો એવું કહી શકાય. But it is not enough. પણ એટલું પૂરતું નથી. Your faith must go and save at least your family members. તમારો વિશ્વાસ આગળ વધારીને ઓછામાં ઓછું તમારું કુટુંબ ઉદ્ધાર પામે એવું કરવાનું છે. Your wife, તમારી પત્ની, your children, sons and daughters. તમારા દીકરા અને દીકરીઓ. Noah had 3 sons. નૂહના 3 દીકરાઓ હતા. Those 3 sons had been married. અને આ 3 દીકરાઓના લગ્ન થયેલા હતા. Their wives also were saved. એમની પત્નીઓનો પણ ઉદ્ધાર થયો. Then when we take Noah, it is one. જ્યારે આપણે નૂહાને લઈએ તો નૂહ એક છે. His wife, એની પત્ની, they are 2. તો 2 થયા. His 3 sons, his 3 boys, they are 3 equal to 5. અને એમના 3 દીકરા એટલે 3 અને એ 2 એટલે 5 થયા. Plus their wives, 5 plus 3 equal to 8. અને 5 એ 5 ની સાથે એ 3 દીકરાઓની 3 પત્નીઓ એટલે 5 ને 3 8 થયા. It is only those 8 people who entered the ark. આ ખાલી કેવળ 8 જ માણસોને વહાણમાં સ્થાન મળ્યું. And imagine the world was full of people. અને તમે ખાલી વિચાર કરો કે એ સમયે આખું વિશ્વ એ માણસોથી ભરાયેલું હતું. Let me ask you. હું તમને આ પ્રશ્ન પૂછવા Was માંગુ it છું. grace or not? શું એ કૃપા હતી કે નહીં? Was it a favor? શું એ એમના પ્રત્યેની ફેવર હતી ઈશ્વરની કે નહીં? Yes. Who can deny to receive that kind of favor? તો આ પ્રકારની ફેવર પ્રાપ્ત કરવાને માટે કોણ ના પાડી શકે? બધાને આવી ફેવર જોઈએ. If this favor is once given you, can you refuse? No. જો તમને આવી કૃપા એકવાર આપવામાં આવે તો શું તમે ના પાડશો? Let everyone open the door of his heart and his family to receive Jesus. આવો આપણે બધા જ આપણું પોતાનું અને આપણા કુટુંબનું હૃદય ખોલીએ ઈશ્વરને આપણા ઉદ્ધારકર્તા તરીકે સ્વીકારવાના માટે. Let's not read history only. Let's come on our point. ખાલી ભૂતકાળને જ વાંચીએ નહીં પણ આપણે આપણા વર્તમાનને પણ જોઈએ. How can salvation enter into your house? કેવી રીતે ઉદ્ધાર તારણ તમારા કુટુંબમાં મેળવી શકાય? Let's open the book of Job, અય્યુબનું પુસ્તક જોઈએ, chapter 11, એનો 11મો અધ્યાય verse 13. અને એની 13મી કલમ. Yes. Job 11:13. Yes. અય્યુબ 11 અને 13. જો તું તારું મન પાઘરું રાખે અને તેની ભણી તારા હાથ લાંબા કરે. Yes. You read from 13 up to 14.
13 અને 14 કલમ. જો તું તારું મન પાધરું રાખે અને તેની ભણી તારા હાથ લાંબા કરે, તારામાં જે પાપ હોય તે જો તું છેક દૂર કરે અને અનીતિને તારા તંબુઓમાં રહેવા ન દે. If thou prepare thine heart and stretch out thine hands toward him, if iniquity be in thine hand, put it far away, and let not wickedness dwell in thy tabernacles. Here are steps to take in order to get salvation. અહીંયા એ સ્ટેપ લખવામાં આવ્યા છે કે કેવી રીતે આપણે ઉદ્ધાર પ્રાપ્ત કરી શકીએ. First, પહેલું પગથિયું, prepare your heart. તમારા હૃદયને તૈયાર કરો. To prepare your heart means to be pure in your heart. હૃદયને તૈયાર કરવું એનો અર્થ તમારા હૃદયમાં શુદ્ધ થવું. Don't plan bad. Don't plan evil. ગુંડી યોજનાઓ કરવી નહીં. Don't wish others evil. બીજાઓના પ્રત્યે ભૂંડું વિચારવું નહીં. Don't cling on a bad desire, an evil desire. Don't retain it in your mind. કોઈ ભૂંડી યોજના કે કોઈના પ્રત્યે ભૂંડી યોજના કરવી નહીં. For Jesus said, કારણ કે ઈસુએ કહ્યું, blessed are the pure in heart, કેમ કે જેઓ હૃદયમાં શુદ્ધ છે તેઓને ધન્ય છે, for they shall see the Lord. કેમ કે તેઓ દેવને જોશે. That is the first step to take in order to receive salvation into your family. આપણા કુટુંબમાં ઉદ્ધાર મેળવવાને માટેનું આ પ્રથમ પગથિયું છે. Purity in heart. હૃદયમાં શુદ્ધતા. Do not segregate people. Do not discriminate. લોકોની વચ્ચે તફાવત કરશો નહીં. એકને ઊંચ નીચ રાખશો Some નહીં. people can honor the rich and despise the poor people. ઘણા બધા લોકો જે ધનવાન હોય એમને માન આપતા હોય છે, પણ જે ગરીબ હોય એમને તુચ્છકારતા હોય છે. This is not purity. એ શુદ્ધતા નથી. A pure person has nothing to hide. જે શુદ્ધ મનવાળો શુદ્ધ હૃદયવાળો વ્યક્તિ છે એની પાસે કશું જ સંતાડવા જેવું હોતું નથી. Why don't you want your wife to know where you are? કે શા માટે તમે એવું ઈચ્છતા નથી કે તમારી પત્ની જાણે કે તમે ક્યાં છો? It is because you are not sure of where you are. કારણ કે તમને ખબર છે કે એ તમે જે જગ્યાએ છે એ ખોટી છે. A pure person has nothing to hide. જે શુદ્ધ હૃદયવાળો વ્યક્તિ છે એની પાસે કોઈ જ બાબત સંતાડવા માટે હોતી If નથી. you ask him, where are you coming from? જો તમે એને પૂછશો કે તમે ક્યાંથી આવો, તું ક્યાંથી આવે છે, He will openly say to you, from Stephen's house. તો એ તમને ચોખ્ખું કહેશે કે હું સ્ટીવનના ઘરેથી કે આ જગ્યાએથી આવું છું. એની પાસે કશું જ સંતાડવાને હોતું Do નથી. you have money? Do you have some money? શું તમારી પાસે થોડા પૈસા છે? Yes, I do. તો હા, મારી પાસે છે. It is straight. It is straight. એ સીધું કહેશે, ચોખ્ખું કહેશે. He will not say, why do you ask me? તો એવું નહીં કહે કે કેમ તું મને પૂછે છે. No, he will say, I have. Please. ચોખ્ખું કહેશે કે મારી But પાસે it is છે, little. It is પણ little. થોડા છે. Yes. Then there is nothing to hide when we have purity in our heart. જો આપણા હૃદયમાં શુદ્ધતા હોય તો આપણી પાસે કશું જ સંતાડવાને માટે હોતું નથી. Let us purify our heart. આવો આપણે આપણા હૃદયને હજી વધારે શુદ્ધ કરીએ. Because there are some sins you don't do physically. કેમ કે એવા ઘણા બધા પાપ છે જે કદાચ આપણે શારીરિક રીતે કરતા But નથી, God who sees in heart, He may find them in you. પણ જે ઈશ્વર આપણા હૃદયને જોનાર છે એને ખબર પડી જાય છે કે આપણામાં આ પાપ છે. The first step is to purify our heart. પહેલું પગથિયું આપણા હૃદયને શુદ્ધ કરવાનું છે. The second, બીજું પગથિયું, stretch out your hand toward Him. ઈશ્વરની ભણી આપણા હાથ લાંબા કરીએ, ઊંચા કરીએ. When I say like this, what does it mean? જ્યારે હું તમારી પ્રત્યે આમ હાથ માંગુ, હાથ લંબાવું તો અર્થ શું થાય? I don't know your language, but if I do like this, હું તમારી ભાષા જાણતો નથી પણ હું આમ માંગુ, આમ હાથ લાંબો કરું તો શું અર્થ have થાય? you known what I'm doing? તમને ખબર નથી કે હું શું કરી રહ્યો છું? I'm asking. હા, હું I'm તમારી પાસે okay. કંઈક માંગી રહ્યો છું, માંગી રહ્યો છું. To stretch our hands toward God અને એટલાના માટે ઈશ્વરની ભણી આપણા હાથ લાંબા કરવા એટલે means એનો અર્થ I don't have wisdom. Give me, please. મારી પાસે કોઈ જ્ઞાન નથી, પ્રભુ મને જ્ઞાન આપો. I don't know how to educate my children. Give my the knowledge. મને આવડતું નથી કે હું
હું મારા બાળકોને કેવી રીતે ભણાવીશ, પણ પ્રભુ તમે મને જ્ઞાન આપો. There is no harmony between me and my wife. God give me that harmony. I need it. મારી અને મારી પત્ની વચ્ચે એકતા નથી. પ્રભુ મને એવી એકતા આપો અમારા બંને વચ્ચે. We have stayed together. We don't have a child. Give us a child or give us patience. Like that. Give us a child or give us patience. Patience. પ્રભુ અમારી પાસે બાળક નથી, અમને બાળક આપો અથવા તો ધીરજ આપો કે જેથી અમે રાહ જોઈ શકીએ. Prayer can do all things. પ્રાર્થના એ બધું જ કરી શકે Can છે. solve all problems. એ આપણા બધી જ સમસ્યાઓને સોલ્વ કરી શકે છે. In the time of poverty, you kneel down and pray. ગરીબાઈમાં તમે ઘૂંટણે પડીને પ્રાર્થના કરો છો. When your children disobey, you start to pray for them. જ્યારે તમારા બાળકો તમારી આજ્ઞાઓ માને નહીં ત્યારે તમે એમના માટે પ્રાર્થના કરો. We need to have prayerful families. આપણું કુટુંબ એ પ્રાર્થનાવાદી કુટુંબ હોય. Let us not only pray being here, but let us have a habit to pray at home. ખાલી રવિવારે મળતી સંગતમાં જ નહીં પણ ઘરે પણ પ્રાર્થના કરવાની ટેવ પાડીએ. For we stay at home more than we stay here. કારણ કે અહીંયા રહીએ છીએ એ કરતા ઘણો બધો વધારે સમય આપણે ઘરે We રહીએ need છીએ. to pray morning and evening. આપણે સવારે અને સાંજે પ્રાર્થના કરવી જોઈએ. Yes. Number 3. ત્રીજી બાબત, When you want salvation in your family, જ્યારે તમે તમારા કુટુંબમાં ઉદ્ધાર તારણ મેળવવા માંગતા હોય ત્યારે if iniquity be in your hand, put it far away. જો કોઈ પણ પ્રકારનો પાપ કે અન્યાય હોય તો એને દૂર કરો. When the word of God says the hand, means the works. જ્યારે પ્રભુનું વચન હાથ વિશે વાત કરે છે એનો અર્થ કે આપણા કામો વિશે દર્શાવે છે. The acts we do is what compose our hand. આપણે જે કામ કરીએ છીએ એ આપણા હાથોને બનાવે છે. To reject something as iniquity is to forsake any evil doing. કોઈ અન્યાયને ધિક્કારવો એટલે આપણે કોઈ પણ પાપ પ્રત્યે આપણે ના પાડીએ છીએ. It is killing, એ કદાચ હત્યા હોઈ શકે, stealing, ચોરી હોઈ શકે, it is smoking, ધૂમ્રપાન હોઈ શકે, drinking beer, દારૂ પીવાની વાત હોઈ શકે, adultery. વ્યભિચાર હોઈ શકે. Whatever God has forbidden, don't touch on it. જે કંઈ ઈશ્વરે આપણને કરવાની મના કરી છે એને સ્પર્શ કરશો નહીં. Beating your wife, તમારી પત્નીને મારવી, whatever you do, which is not according to God's will, you have to reject it far away. જે કંઈ તમે કરો જો એ ઈશ્વરની ઈચ્છામાં ના હોય તો એને તમારા જીવનથી દૂર કરો. Number 4, ચોથી બાબત, which is also an important issue, અને એ પણ બહુ મહત્વની બાબત છે, especially to the head of the family. ખાસ કરીને જે કુટુંબના ધણી હોય એના માટે. Let not wickedness dwell in your tabernacles. અને અનીતિને તારા તંબુઓમાં રહેવા ન દે. Don't allow any sin to dwell in your house. કોઈ પણ પ્રકારના પાપને તમારા ઘરમાં રહેવા ના દો. What does it mean? એનો અર્થ શું થાય? You have a friend. તમારા મિત્રો છે That friend is smoking. અને જો એ મિત્ર ધૂમ્રપાન કરનાર હોય Don't allow him to smoke while he's sitting in your house. તો તમારા ઘરે બેસીને એને ધૂમ્રપાન કરવા દેશો નહીં. This is the family government. આ આપણા કુટુંબની સરકાર છે. Do you understand the government? શું તમે સરકાર એટલે સમજો છો? Government. For example, ઉદાહરણ તરીકે there are governments which don't agree with drugs. એવી સરકાર હોય છે કે જે ડ્રગ્સના વ્યવહારની સાથે એ મના કરે છે, ના પાડે છે. Others can endure to have drugs in their families, in their countries. બીજા ઘણા બધા દેશો છે જ્યાં કદાચ ડ્રગ્સ ની મના નથી. When you reach on the border, they make checking. અને જ્યારે તમે એ સરહદ પર પહોંચશો કોઈ દેશની ત્યારે તેઓ તમારું તપાસ કરશે. When they discover something they don't agree, you are taken.
You can't enter with it. અને જ્યારે એવી કંઈક બાબત એમને જો તમારી બેગમાંથી મળે તો તમને એ એમના દેશમાં પ્રવેશવા દેશે નહીં. This is what every husband must do in his own family. આવું જ દરેક પતિએ પોતાના કુટુંબમાં કરવાનું છે. My sons and daughters, મારા દીકરા અને દીકરીઓ, don't insult one another in my family. It is not allowed. કોઈ પણ એકબીજાનું ઇન્સલ્ટ કરશો નહીં, કેમ કે મારા કુટુંબમાં એવું કરવાની મના છે. There is punishment. એની માટે સજા રહેલી છે. My husband, it's not good to insult me. મારા પતિ, તમે મારું ઇન્સલ્ટ કરી શકો નહીં. My wife, મારી પત્ની, it's not good to do anything with independence without consulting one another. એકબીજાની સલાહ સૂચન વગર એકલા હાથે કશું કરવાનું નહીં. We have to plan together. આપણે પતિ અને પત્ની બંને મળીને સાથે પ્લાન કરવાનું છે, આયોજન કરવાનું છે. It's not good to spend money anyhow. Let us economize. કોઈ પણ રીતે પૈસા વેડફવા જોઈએ નહીં, એની કાળજી રાખવી જોઈએ. Don't allow iniquity to dwell in your house. અન્યાયને, અનીતિને તમારા ઘરમાં પ્રવેશવા દેશો નહીં, રહેવા દેશો નહીં. These are 4 steps we can take in order to have saved families. આ 4 પગથિયા છે આપણા કુટુંબને તારણ પ્રાપ્ત કરાવવાને માટે. The first is to prepare our heart. આપણા હૃદયને તૈયાર કરવું. If something is evil in your plan, you reject it. જો તમારા હૃદયમાં અથવા મનમાં ખોટી યોજના હોય તો તમે એને દૂર કરો. Secondly, બીજી બાબત, let us reject whatever is in our deeds which is not pleasing God. એવા કંઈ પણ પાપ, એવું કંઈ પણ કામ હોય જે ઈશ્વરને પ્રસન્ન કરનારું ના હોય, એને પણ દૂર કરવું. Number 3, ત્રીજી બાબત, let us pray God in whatever condition we may be. ગમે તેવી પરિસ્થિતિ કે સંજોગોમાં આપણે હોઈએ, આપણે હંમેશા પ્રભુને પ્રાર્થના કરીએ. Let us have prayerful families. આપણું કુટુંબ એ પ્રાર્થનાવાદી કુટુંબ બને. Let us train our children to pray. આપણા બાળકોને પ્રાર્થના કરવાને માટે શિક્ષણ આપીએ. Let husband and wife pray together. પતિ અને પત્ની સાથે મળીને પ્રાર્થના કરે. Even if there is misunderstanding between them, let them call God to come and solve the problem. જો કોઈ પણ પ્રકારનું મિસઅન્ડરસ્ટેન્ડિંગ, અણસમજ પતિ પત્ની વચ્ચે હોય તો તેઓ ઈશ્વરને આહ્વાન આપવું જોઈએ કે ઈશ્વર એનું સોલ્યુશન આપે. Number 4, ચોથી બાબત, don't allow wickedness to stay in your house. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના અન્યાય કે અનીતિને રહેવા દેશો નહીં. Let the law of God be the guardianship of your house. દેવનો નિયમ આપણા બધાને માટે ગાર્ડિયન સમાન થાવ. You know, we make wall. તમને ખબર છે કે આપણે દિવાલો બનાવીએ છીએ. We surround our house with wall. આપણે આપણા ઘરને દિવાલોથી ચોતરફ ઘેરીએ છીએ For being safe. કે જેથી આપણે સેફ રહીએ. The same when we want peace in our families, we have to surround our house with the law of God. અને એવું જ જ્યારે આપણે આપણા કુટુંબને આપણે શાંતિપૂર્વક રહેતું જોવા માંગીએ છીએ તો આપણે ઈશ્વરના નિયમોથી આપણા ઘરને ઘેરેલું રાખવાનું છે. This is what we can do to preserve our families. આપણે આપણા કુટુંબને બચાવવાને માટે આટલી બાબતો કરી શકીએ. Because soon the world is going to be destroyed. કારણ કે બહુ જલ્દીથી આ વિશ્વનો જગતનો નાશ થવાનો છે. As it happened in the time of Noah. નૂહના સમયમાં જેવું થયું એવું થવા જઈ રહ્યું છે. There will not be flood, but there will be consuming fire. પૂર નહીં આવે પણ એક આગ, બાળી નાખનાર આગ આવશે. Only those who will be saved are those who are like Noah. જેઓ તારણ પ્રાપ્ત કર્યું છે એ લોકો જ નૂહના જેમ બચી શકશે. I wish husband to be Noah in our time. હું એવી પ્રાર્થના કરું છું કે તમારા કુટુંબના, આપણા કુટુંબના જે પુરુષો, જે પતિઓ છે એ આ સમયમાં નૂહ સમાન બને. I wish women to obey their husband who has taken the decision of being Noah
today's Noahs. હું એવી પ્રાર્થના કરું છું ને એવી આશા રાખું છું કે સ્ત્રીઓ એમના પતિઓની આજ્ઞાને માને કે જેમણે નક્કી કર્યું છે કે આ દિવસોમાં એ નૂહના જેવા બનશે. Because it was not easy for the wife of Noah to agree with the husband who is taking the property to build an ark. કારણ કે એવી સ્ત્રી એ પત્ની માટે બહુ અઘરું હતું કે એના જે પ્રોપર્ટીનો જે માલ સામાન હતો, માલ મિલકત હતી, એ બધું વહાણ બાંધવાને માટે એ લઈ જાય. All the money building an ark. All the money building an ark. Well- 1 year, 2 years, 120 years. વહેલી સવારે ઉઠીને એ વહાણ બાંધવા જતો રહે. વહેલી સવારે ઉઠીને એ વહાણ બાંધે. 120 વર્ષ લાગ્યા એ વહાણ બાંધતા. Others increasing in farm, whatever, for him, he's only building an ark. બીજા લોકો કદાચ ખેતરે ખેતમજૂરી કરવા જાય, નોકરી ધંધાએ જતા હતા, પણ આ જે નૂહ હતો એ કેવળ વહાણ બાંધતો હતો. I wish our boys, our daughters to be like Noah's children. હું એવી પ્રાર્થના કરું છું કે આપણા બાળકો, આપણા ભાઈઓ અને બહેનો એ નૂહના બાળકો સમાન બને. So when the world will cry bitterly in the soon future, કેમ કે આવતા નજીકના ભવિષ્યમાં જ્યારે આ જે વિશ્વ છે એનો નાશ થવા જઈ રહ્યો છે ત્યારે let us be safe in the ark. આપણે વહાણમાં આવીને પોતાની જાતને બચાવી લઈએ. And an ark today is Jesus or the gospel. The અને gospel. આપણું is જે our ark. આજનું વહાણ છે એ સુવાર્તા છે, ઈસુ ખ્રિસ્ત પોતે છે. In order to be saved, we must enter the ark, which is to receive the gospel, and the gospel is Jesus. અને જો આપણે પોતાની જાતને બચાવવા માંગીએ છીએ તો આપણે એ વહાણમાં જવાનું છે, અને વહાણ એટલે કે સુવાર્તા છે, અને સુવાર્તા ઈસુ ખ્રિસ્ત પોતે છે. This is what I wish everyone. હું આ બધાને માટે અમારી એવી પ્રાર્થના છે. Believe in the Lord Jesus. ઈસુ ખ્રિસ્ત પર You વિશ્વાસ કરો, shall be saved. તો તમે ઉદ્ધાર પામશો. You and your family. તમે અને તમારું કુટુંબ ઉદ્ધાર પામશે. May God grant us this grace in Jesus' name. પ્રભુ આપણને આવી કૃપા આપે, પ્રભુ ઈસુના નામમાં. આમેન. Amen.